वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराद्ननाम्बुजम् पूजितं सुरनरोत्तमैर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। बोलो श्री घनश्याम महाराज ने जय। अपना मंदिर ने अंदर प्रगट बिराजी आपने बधाई ने पोताना स्वरूप नु सुख आपता एवा वाला वाला पीवड़ा घनश्याम महाराज तेमज आदि गुरुदेव मुक्तानंद स्वामी सेवित ठाकुर जी महाराज आपना मोक्षना दाता एवं पूज्यपाद गुरुजी आप सर्वे भक्तों ने खूब हेत थी जय स्वामीनारायण। आज अपनी आ युवा सभा बीजा सेमिस्टर ने अंदर चौथो कोर्स छे एनी अंदर आपने आज सारंगपुर प्रकरण नु सातमु वचनामृत वाँचीशु। महाराज गुरुजी आपने जेम समझावशे एम समझवा प्रयत्न करीशु। स्वामीनारायण हरे स्वामीनारायण हरे। संवंत 1877 श्रावणवदी एकादशी ने दिवस रात्रि ने समय श्रीजी महाराज गाम श्री सारंगपुर मध्य जीवा खाचरना दरबार में उत्तरादे द्वार ओरडानी ओसरिए ढोलिया उपर विराजमान हता अने सर्व श्वेत वस्त्र धारण कर्या हता ने पोताना मुखारविंदनी आगळ मुनि तथा देश देशना हरिभक्तनी सभा भराईने बैठी हती। अने श्रीजी महाराजे श्रीमद भागवत पुराणना प्रथम स्कंदनी कथा वंचावानो आरंभ कराव्यो त्यारे तेमा एम वार्ता आवी जे ज्यां मनोमय चक्रनी धारा कुंठित थाय त्यां नैमिषारण्य क्षेत्र जाणवू। ए वार्ताने सांभळीने मुक्तानंद स्वामीए पूछ्यु जे हे महाराज ए मनोमय चक्र ते शू छे ने एनी धारा ते सी समझवी। पछी श्रीजी महाराज बोल्या जे मनोमय चक्र ते मनने जाणवू अने एनी धारा ते 10 इंद्रियो छे एम जाणवू अने ते इंद्रियो रूप जे मननी धारा ते जे ठेकाने घसाईने बूठी थई जाय तेने नैमिषारण्य क्षेत्र जाणवू। आ वचनामृत तो आपणे बधाए सत्संगनी अंदर वर्षोथी छीए એટલે ઘણી વખત આપણે આ વચનામૃત વાંચ્યું હોય વિચાર્યું હોય ઘણી વખત આની કથા સાંભળી હોય પરંતુ આજે આ યુવા સભાની અંદર આપણે આને થોડુંક વધારે મહારાજથી આપણે નજીક જઈએ અને વધારે મહારાજ પૂજ્યપાદ ગુરુજી આપણને વધારે ને વધારે સારી રીતે જેમ છે તેમ સમજી શકીએ એવી મહારાજને ગુરુજીના ચરણમાં સૌ પ્રથમ પ્રાર્થના કરીએ કે હે મહારાજ હે ગુરુદેવ અમને આ વચનામૃતની અંદર આપ જે પ્રમાણે સમજાવવા ઈચ્છતા હો તેમ જ સમજાવજો। સૌથી પહેલા તો આ વચનામૃતની અંદર વચનામૃતના સંપાદક સદગુરુ સંતો કહેતા સદગુરુ મુક્તાનંદ સ્વામી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી અને સદગુરુ સુકાનંદ સ્વામી આ ચારેય સદગુરુ સંતોએ આગળ એક ઇન્ફોર્મેશન આપી કે મહારાજ આ સમયે શું કરતા હતા અને વચનામૃત આ સારંગપુરનું સાતમું એનો કેવી રીતે પ્રારંભ થયો તેની અંદર સૌથી પહેલાં લખ્યું કે શ્રીજી મહારાજે શ્રીમદ ભાગવત પુરાણના પ્રથમ સ્કંદની કથા વંચાવવાનો આરંભ કરાવ્યો હતો। તો સૌથી પહેલાં તો આ વાક્ય આપણને એવું લાગે કે ખાલી ઇન્ફોર્મેશન માટે હશે કે બધાને ખ્યાલ રહે કે આવી રીતે કથા ચાલતી હતી ને એમાં આ પ્રસંગ આવ્યો અને એના પરથી મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો પણ થોડુંક ઊંડા ઉતરીએ તો આપણને એવું પણ જાણવા મળે કે શ્રીજી મહારાજનો એક સહજ સ્વભાવ હતો કે મહારાજ ક્યારેય પણ કોઈ ઉત્સવ કરે સમૈયા કરે ગમે તેટલા હરિભક્તો ભેગા થયા હોય પણ મહારાજ એક બાજુ કથા તો સતત ચાલુ જ રખાવતા વંચાવવાની પોતે પણ ક્યારેક કથાઓ કરતા વાતો કરતા તો ક્યારેક પ્રાગજી પુરાણી પાસે તો ક્યારેક નિત્યાનંદ સ્વામી આદિક વિદ્વાન સંતો પાસે મહારાજ
भगवान व्यास विरचित कोईपण ग्रंथ होय पुराण होय महाभारत आदिकनी कथाओ महाराज वंचावता अने एवी रीते अहिया महाराजे श्रीमद भागवत पुराणना प्रथम स्कंदनी कथा वंचावानो आरंभ कराव्यो हतो अने एनी अंदर एम वार्ता आवी ज्यां मनोमय चक्रनी धारा कुंठित थाय त्यां नैमिषारण्य क्षेत्र जानवू। श्रीमद भागवतनी अंदर कथा आवी के ज्यां मनोमय चक्रनी धारा कुंठित थाय त्यां नैमिषारण्य क्षेत्र जानवू। तो सौथी पहला तो आपने पन घना बदा प्रश्नों थाय जेम श्रीमद भागवतनी कथा हती अने एनी अंदरथी आ मुक्तानंद स्वामी ने प्रश्न थयो के मनोमय चक्र एटले शू अने एनी धारा सी समझवी। तो सौथी पहला तो आपने पन अहींया प्रश्न थाय के महाराज अहींया कथानी अंदर श्रीमद भागवत पुराणना प्रथम स्कंदनी कथानी अंदर एम आव्युं के ज्यां मनोमय चक्रनी धारा कुंठित थाय त्यां नैमिषारण्य क्षेत्र जानवू। तो सौथी पहला तो आपने ए प्रश्न थाय के नैमिषारण्य क्षेत्र एटले शू। एनु एक कारण ए पण छे के नंद संतोए आनुं टाइटल आ वचनामृतनुं टाइटल आप्युं छे नैमिषारण्य क्षेत्रनुं। એટલે સહજ સ્વભાવે આપણને પ્રશ્ન થાય કે નૈમિષારણ્ય ક્ષેત્ર એ શું છે। તો આપણને બધાને ખબર જ છે કે નૈમિષારણ્ય ક્ષેત્ર એ ઉત્તર ભારતની અંદર આવેલું એક તીર્થ સ્થાન છે। શ્રીમદ ભાગવત સિવાય બીજા ઘણા બધા પુરાણોની અંદર પણ આ નૈમિષારણ્ય ક્ષેત્રની કથા છે કે કેવી રીતે આ ક્ષેત્રની ઉત્પત્તિ થઈ। પણ એ બધામાં આપણે ઊંડા ના ઉતારીને ટૂંકની અંદર એને જોઈએ તો જ્યારે ઋષિ મુનિઓને ભગવાનની આરાધના કરવી હતી, સાધના કરવી હતી, ભગવાનનું ધ્યાન ભજન તપ વગેરે કરવું હતું, તો ઋષિ મુનિઓ પાસે જંગલની અંદર જવા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો। પણ ઋષિ મુનિઓ જંગલની અંદર જાય ત્યાં પણ ઘણીક વાર હિંસક પ્રાણીઓનો ભય હોય, તો ક્યારેક હિંસક પ્રાણીઓના અવાજોથી પણ એમના મન વિચલિત થતા હોય, આદિ ઘણી બધી પરેશાનીઓ હતી। એટલે ઋષિ મુનિઓએ ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, અમને એવું કોઈક સ્થાન આપો કે જ્યાં અમારું મન શાંત થાય અને આપના સ્વરૂપની અંદર, આપની ભક્તિ આરાધનાની અંદર અમારું મન સતત રહે, એવું કોઈ સ્થાન અમને આપો કે જ્યાં અમારા સંકલ્પ વિકલ્પો પણ વિરામ પામી જાય। એટલે એવું કહેવાય છે પુરાણોની કથા અનુસાર કે ભગવાને પોતાનું સુદર્શન ચક્ર છોડ્યું અને ચક્ર જ્યાં પડ્યું એ જેટલા એરિયાની અંદર એટલા એરિયાને, એટલા વિસ્તારને મનો નૈમિષારણ્ય ક્ષેત્ર કહેતા ચક્રતીર્થ પણ એને કહેવામાં આવે છે। અને આ તીર્થ એવું તીર્થ છે કે જ્યાં ભગવાનના વરદાન અનુસાર કોઈને પણ મન શાંત રહે અને ભગવાનમાં સ્વરૂપમાં સહજ સ્વભાવે ચોંટી જાય અને પંચ વિષયોથી એની ઇન્દ્રિયો અંતઃકરણ બધું દૂર રહે, એવું આ સ્થાન છે। આજે પણ ઘણા ભક્તો ત્યાં દર્શને જાય છે। શ્રીજી મહારાજ પણ ત્યાં પધાર્યા હતા વન વિચરણ વખતે। પણ અહીંયા શ્રીમદ ભાગવતની અંદર કથા આવી કે જ્યાં મનોમય ચક્રની ધારા કુંઠિત થાય ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું, જે ભગવાને સુદર્શન ચક્ર છોડ્યું અને જ્યાં જઈને સ્થિર થયું એ ક્ષેત્રને નૈમિષારણ્ય ક્ષેત્ર કહેવું એવું શ્રીમદ ભાગવત કહેતું નથી। પણ અહીંયા શ્રીમદ ભાગવત અનુસાર જ્યાં મનોમય ચક્રની ધારા કુંઠિત થાય ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર, સુદર્શન ચક્ર નહીં, કયું ચક્ર? મનોમય ચક્ર। અને આ બધું આપણને વિશેષ રીતે સમજ પડે એના માટે આપણા આદિગુરુ સત્સંગની માં ગુરુદેવ મુક્તાનંદ સ્વામી એમને સહજ સ્વભાવે મહારાજને હાથ જોડીને પૂછ્યું, મહારાજ એ મનોમય ચક્ર તે શું છે અને એની ધારા તે શી સમજવી? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, મનોમય ચક્ર તે મનને જાણવું અને તેની ધારા તે 10 ઇન્દ્રિયો છે એમ જાણવું। આપણે બધાએ કહીએ છીએ ઘણી વાર વાત વાતમાં કે મને આ જમવાનું મન થયું કે મને આ જોવાનું મન થયું, મનને આપણે કોઈએ જોયું નથી, પણ તેમ છતાં આપણા બધાના અનુભવની અંદર છે
કે આપણી અંદર એવું કોઈક વસ્તુ, કોઈક તત્વ એવું છે કે જે આપણને ઈચ્છાઓ કરાવે છે, સંકલ્પો કરાવે છે, આમ કરવું છે, આમ નથી કરવું, એવું બધું કરાવે છે, એવું કોઈક તત્વ અંદર છે અને એને જ આપણે મન કહીએ છીએ. મન એટલે કે ઈચ્છાની ઉત્પત્તિનું સ્થાન કે જ્યાંથી આપણને બધી વિષયો ભોગવવાની આદિ અનેક પ્રકારની ઈચ્છાઓ જન્મ લે છે. એટલે મહારાજ કહે છે કે મનોમય ચક્ર એટલે કે મન, આપણું મન છે એ જ આ મનોમય ચક્ર છે. મહારાજે બીજા એક વચનામૃતની અંદર પણ આગળ મહારાજે જણાવ્યું કે મન છે એ સતત સંકલ્પ વિકલ્પ સંકલ્પ વિકલ્પ કર્યા જ કરે અને આપણને ક્યારેય પણ ભગવાનની અંદર શાંત થઈને જોડાવા દેતું નથી. પણ હા, મહારાજે એ પણ કીધું કે જે ભગવાનનો ભક્ત છે, એવો ખરેખર એકાંતિક ભક્ત હોય, એને તો પોતાનું મન પણ ભગવાનના સ્વરૂપની અંદર જ ચોંટાડવા માટે મદદરૂપ થાય છે. પણ અહીંયા તો આપણે મનોમય ચક્ર એને જ સમજવું છે. મન છે એક ચક્ર છે. અત્યારે આપણે કદાચ ના સમજાય તો એક વસ્તુ માની લઈએ, કોઈ ચક્રને ધ્યાનમાં લઈએ, જેમ કે સુદર્શન ચક્ર. આપણે ઘણી બધી વાર એને વિશે સાંભળ્યું હોય, ફોટામાં, ચિત્રમાં, પેઇન્ટિંગમાં એને જોયું હોય, એટલે સહજ સ્વભાવે આપણને એ અત્યારે મનની અંદર એની સ્ફૂર્ણા થઈ આવે કે આવું ચક્ર હોય. પણ અહીંયા આપણે ચક્રની જગ્યાએ એવું સમજવું કે આવા જ પ્રકારનું એક ચક્ર છે અને તે આપણું મન છે. અને જેમ ચક્રને, સુદર્શન ચક્રને એની ધારો હોય જેનાથી બધું કાપી શકાય, એ ધાર આપણા માટે આ મનની ધારો જોઈએ, મનરૂપી ચક્રની ધાર જોઈએ તો આપણી 10 ઇન્દ્રિયો છે, 10 ખાંચા છે આ મનોમય ચક્રને, 10 એની ધાર છે અને એ છે આપણી પંચ કર્મેન્દ્રિય અને પંચ જ્ઞાનેન્દ્રિય. આ 10 ઇન્દ્રિયો એ એની ધારાઓ છે. હવે આ તો આપણે જાણ્યું કે મનોમય ચક્ર છે અને એની ધારા છે, એ બંને વસ્તુ શું છે એ જાણ્યું. પણ આગળ મહારાજ કહે છે કે ઇન્દ્રિયરૂપ જે મનની ધારા, તે જે ઠેકાને ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તેને નૈમિક શારીરિક ક્ષેત્ર જાણવું. તો હવે આપણા મનની ધારાઓ કહેતા આ 10 ધારા, 10 જુદી જુદી ધારાઓ કહેતા 10 જુદા જુદા રસ્તાઓ છે જેના દ્વારા આપણે પંચ વિષયને ભોગવીએ છીએ. એટલા માટે આને મનોમય ચક્રની ધારા કહે છે. ધારા કહેતા એક પ્રવાહ, એક રસ્તો કે જેનાથી આપણે વિષય ભોગવીએ છીએ. તો આ 10-10 જે ઇન્દ્રિયોની ધારાઓ છે કહેતા મનોમય ચક્રની ધારાઓ છે, એ જે ઠેકાને ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તેને નૈમિક શારીરિક ક્ષેત્ર જાણવું. હવે ચક્ર હોય, સુદર્શન ચક્ર હોય, એને તો આપણે એની ધારાઓ બુઠ્ઠી થાય એ તો આપણને સમજ્યામાં આવે. પણ આ ઇન્દ્રિયોરૂપ જે ધારાઓ છે, ઇન્દ્રિયોરૂપ જે ચક્ર છે, એની ધારાઓ કેવી રીતે બુઠ્ઠી થાય એ કેવી રીતે સમજવું. અને મહારાજ કહે છે કે જ્યાં જે ઠેકાને ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તેને જ આપણે નૈમિક શારીરિક ક્ષેત્ર જાણવાનું છે. અને મહારાજ આગળ કહે છે, તે ઠેકાને જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા આદિ જે જે સુકૃત તેનો જે આરંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે. એવું જે નૈમિક શારીરિક ક્ષેત્ર, તે જે ઠેકાને ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાને જાણવું. લો, મહારાજે જ આપણા પ્રશ્નનો ઉત્તર આપણને આગળ આપી દીધો. આપણને પ્રશ્ન થયો કે આ જે ધારાઓ છે ઘસાઈને બુઠ્ઠી થઈ જાય એ ખબર કેમ પડે? સૌથી પહેલાં તો કારણ કે એ ખબર પડે તો જ આપણને સમજાય કે આ મારી ધારાઓ બુઠ્ઠી થઈ તો આ ક્ષેત્ર નૈમિક શારીરિક ક્ષેત્ર છે. પણ જો આપણને ખબર જ ના હોય કે ઇન્દ્રિયોની ને મનની ધારા, એ ધારાઓ જે છે તે બુઠ્ઠી થઈ છે, ઘસાઈ છે કે નથી ઘસાઈ, એ જ જો ખબર ના હોય તો આપણે નૈમિક શારીરિક ક્ષેત્ર શું છે, કયું છે, ત્યાં શું કરવાનું, બીજું કશું જ આપણને ખબર ના પડે. એટલા માટે મહારાજે આપણને કીધું. એના લક્ષણો મહારાજ આગળ પણ હજી કહે છે. અને જ્યારે મનોમય ચક્રની ઇન્દ્રિયરૂપ જે ધારા તે બુઠ્ઠી થઈ જાય ત્યારે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ વિષયની વિશે ક્યાંય પ્રીતિ રહે નહીં.
અને જ્યારે કોઈ રૂપવાન સ્ત્રી દેખાય અથવા વસ્ત્ર અલંકારાદિક અતિ સુંદર પદાર્થ દેખાય ત્યારે મૂળગો તેના મનમાં અતિશય અભાવ આવે પણ તેમાં ઇન્દ્રિયોની વૃત્તિ જઈને ચોંટે નહીં। જેમ અતિ તીખી અનિવાળું બાન હોય તે જે પદાર્થમાં ચોંટાડે તે પદાર્થને વિંધીને માહી પ્રવેશ કરી જાય છે અને પાછું કાઢ્યું પણ નિસરે નહીં અને તેના તે બાનમાંથી ફળ કાઢી લીધું હોય ને પછી થોથું રહ્યું હોય તેનો ભીતમાં ઘા કરે તો ત્યાંથી ઉથડકીને પાછું પડે છે। પણ જેમ ફળ સોતું ભીતને વિશે ચોંટી જાય છે તેમ ચોંટે નહીં। તેમ જ્યારે મનોમય ચક્રની ધારા જે ઇન્દ્રિયો તે બુઠ્ઠીઓ થઈ જાય ત્યારે ગમે તેવો શ્રેષ્ઠ વિષય હોય તો પણ ઇન્દ્રિયોની વૃત્તિ ચોંટે નહીં અને થોથાની પેઠે ઇન્દ્રિયોની વૃત્તિઓ પાછી હઠે ત્યારે જાણે જે મનોમય ચક્રની ધારા કુંઠિત થઈ ગઈ। મહારાજે આપણને એનો મીટર આપી દીધું કે ચેક કેવી રીતે કરવું, તો એનું ચેકનું મીટર છે કે જ્યારે બુઠ્ઠી થઈ ગઈ હોય આપણી ધારાઓ તો શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આદિ જે પંચ વિષય છે એને વિશે ક્યાંય પ્રીતિ રહે નહીં। વૃત્તિ એકવાર જાય તો ખરી પણ તરત ત્યાંથી પાછી આવી જાય, અંદર વિષયમાં જઈને ચોંટે નહીં। ગમે તેવો સારો શબ્દ આપણને જગત સંબંધી શબ્દ સાંભળવાની ઈચ્છા થતી હોય પણ જો આપણી ઇન્દ્રિયની વૃત્તિ એને જો આપણે એવી રીતે કોઈક ટ્રીટમેન્ટ આપી હોય કે ત્યાં જાય છે વિષય પાસે પણ તેમ છતાં ત્યાંથી એમને એમ પાછી આવી જાય છે, કહેતા વિષયનો સ્પર્શ પણ મનોમય ચક્રની જે ધારા છે એને થતો નથી। એક બાજુ ચક્ર છે અને એક બાજુ એક વસ્તુ છે, જો એ બે અડી જાય તો વસ્તુના ભૂકા બોલી જાય અથવા તો ધારાઓ છે એને કંઈક ડેમેજ થાય, બેમાંથી કંઈક થાય। પણ એ બેને જો આપણે ભેગા જ ના થવા દઈએ તો કોઈ પ્રશ્ન જ નથી। એમ અહીંયા મહારાજ એવું કહે છે કે મનોમય ચક્રની ઇન્દ્રિયરૂપ જે ધારા છે એ જ્યારે બુઠ્ઠી થાય તો કેવું થાય, તો કે કોઈ પણ પંચ વિષય સંબંધી વસ્તુ પદાર્થ વ્યક્તિ કંઈ પણ હોય તો એની અંદર આપણા મનની વૃત્તિ એકવાર જાય તો ખરી પણ ત્યાંથી જેમ મહારાજ આગળ દ્રષ્ટાંત આપે છે ત્યાંથી પાછી આવી જાય। જેમ કોઈ એકદમ અનિવાળું બાન હોય, મહારાજ કહે છે એવું તીર છોડ્યું હોય અને એવું તીર ભીતમાં અથડાય તો ભીતની અંદર ઘરી જાય, પાછું ત્યાંથી તરત નીકળે નહીં, તમારે ખેંચીને કાઢવું પડે અને તો પ્રયાસ ઘણા પ્રયાસે ત્યાંથી નીકળે। પણ મહારાજ કે જો આગળથી એની જે ધાર છે અનિવાળો ભાગ છે એ કાઢી લીધો હોય અને પછી જે ખાલી પાછળનો લાકડી જેવો ભાગ રહ્યો એ ખાલી આપણે ગમે તેટલા જોરથી મારીએ ભીતમાં, તો ભીતમાં જશે નહીં, જાય તરત ત્યાં અથડાઈને પાછું પડશે। એમ આપણા મનની વૃત્તિઓ સાંભળવાની વૃત્તિ હોય, જોવાની વૃત્તિ હોય, સારું સારું જમવાની વૃત્તિ હોય, આવી રીતે સારો સ્પર્શ કરવાની વૃત્તિ હોય, ગંધ લેવાની વૃત્તિ, આવી રીતે કોઈ પણ પંચ વિષય સંબંધી વૃત્તિ હોય આપણી, આપણી કોઈ પણ મનની ઈચ્છાઓ હોય, પણ જો આગળથી અનિવાર્ય જે પાર્ટ છે એ કાઢી લીધો હોય અથવા તો એની જે ધાર છે એને બુઠ્ઠી કરી નાખી હોય અને પછી મારીએ ભીતમાં, તો તરત ત્યાંથી અડે અને તરત નીચે પાછું પડી જાય પણ ભીતમાં ચોંટી જાય નહીં। એવી રીતે આપણે આટલો પ્રોસેસ આપણા આખા જીવન દરમિયાન કરવાનો છે અને જો આવું કરીએ, આવું જ્યાં આપણને ફિલિંગ થાય કે મને સારું સારું જમવાની બહુ ઈચ્છા થાય છે કે મને સારો ગંધ લેવાની ઈચ્છા થાય છે કે મને જગતનું રૂપ જોઈ લેવાની ઈચ્છા થાય છે પણ હું આ જગ્યાએ હોઉં છું કે આ વ્યક્તિ જ્યારે મારી પાસે હોય છે કે આ વ્યક્તિની પાસે હું જ્યારે હોઉં છું તો આ બધેથી મારું મન પાછું વળી જાય છે, કદાચ આ બધી જ મને ગમતી વસ્તુઓ પદાર્થ વ્યક્તિ બધું સામે હોય તો પણ મારા મનની વૃત્તિ ત્યાં જતી નથી। આવું આપણને ફિલિંગ થાય ત્યારે મહારાજના મતે આપણને નૈમિક શારણ્ય ક્ષેત્ર મળ્યું છે અથવા તો આપણે નૈમિક શારણ્ય ક્ષેત્રની અંદર છે એમ જાણવું। તો આના માટે કેટલાક આપણે દ્રષ્ટાંતો જોઈએ, સૌથી પહેલાં તો કે પૂર્વે આવું કોઈને થયું છે, કારણ કે દ્રષ્ટાંત જોઈશું તો આપણને વધારે સ્પષ્ટ થશે મહારાજ શું કહેવા માગે છે। તો આપણે જોઈએ તો
तो आपणा सत्संगना इतिहासनी अंदर વાલેરા વરુણની કથા બહુ પ્રખ્યાત છે. આપણે બહુ ઊંડાણથી નહીં લઈએ, કારણ કે આપણે બધા જ સત્સંગની અંદર વર્ષોથી છીએ અને આપણે બધા આ પ્રસંગોને જાણીએ છીએ. પણ આ વચનામૃતની સાથે મહારાજ અહીંયા જે સિદ્ધાંત કહેવા માગે છે એની સાથે આને શું સંબંધ છે એ આપણે જાણવું છે. મહારાજ અહીંયા આપણને ઇન્દ્રિયોની ધારાઓ બુઠ્ઠી કરવાની વાત કરે છે અને આપણે દ્રષ્ટાંત જોઈએ છે વાલેરા વરુણનું. વાલેરા વરુ એ એક બહુ જ ખૂંખાર, ડાકુ કહીએ તોય ચાલે, બહારવટો કહીએ તોય ચાલે, એવો એક ખૂંખાર માણસ હતો કે જેના માટે કોઈને મારી નાખવા, કાપી નાખવા, લૂંટી લેવા એ તો એક સહજ વાત હતી. એ જ જાણે કે એનો બિઝનેસ હતો, એ જેની જાણે કે જોબ હોય ને રોજ એકનું એક કાર્ય કરતા કોઈ કંટાળે નહીં, થાકે નહીં એમ. આ વાલેરો વરુ પણ આવા જ બધા કામો કરતો, લોકોને લૂંટતો, હેરાન પરેશાન કરતો અને મારી નાખતો, આ એનું કામ હતું. પણ અને બીજા પોતાના ઘણા બધા સાથીદારો આવા તૈયાર કરેલા અને પોતે તો આખી ટુકડીનો સરદાર થઈને ફરતો. એની સામે જવાનું પણ કોઈ હિંમત કરે નહીં, એનું નામ સાંભળીને પણ બધા થરથર ધ્રુજી જાય. આવો એ મહાપાપી હતો. પણ સદગુરુ ગુણાદિતાનંદ સ્વામી અને સંતો એક વખત ત્યાં જતા હોય છે, રસ્તાની અંદર ભૂલા પડ્યા અને નાગેર પ્રદેશની અંદર જંગલની અંદર ભગવાનનું ભજન કરતાં કરતાં જતા હોય છે મહારાજને સંભાળીને, અને ત્યાં આ વાલેરા વરુના માણસો આ સંતોને પકડે છે અને ત્યાંથી એમને વાલેરા વરુ પાસે લઈ જાય છે. પણ સદગુરુ ગુણાદિતાનંદ સ્વામી સ્વામી તો સીધા જ વાલેરા વરુને જોઈને સીધી જ એની સાથે વાત કરે છે, આંખથી આંખ મિલાવીને. બીજા બધા લોકો તો એનાથી ગભરાતા હોય, ધ્રુજતા હોય, એની પાસે જવાની હિંમત ના કરતા હોય, અને સ્વામી સામેથી જાય છે અને સ્વામી એના ખભા ઉપર હાથ મૂકીને એને પ્રેમથી કહે છે કે ભાઈ, આ બધા પાપો ક્યાં સુધી કરવા છે તારે? સ્વામીના આટલા જ શબ્દો એનું જીવન પરિવર્તન કરી નાખે છે, એનું હૃદય આખું પરિવર્તન કરી નાખે છે. તરત સ્વામીના પગમાં પડે છે, આંખમાંથી આંસુ પડી જાય છે, પોતાની ભૂલોનો પસ્તાવો થાય છે અને સ્વામી પાસે માફી માગે છે કે સ્વામી, મારે તો આવું બધું કાંઈ કરવું નહોતું, પણ મારા ભાઈએ મને ભાગ, મારો જે ભાગ હતો એ આપ્યો નહીં, એના કારણે હું આ બહારવટે ચડ્યો છું અને મારા ભાઈના હિસ્સાની અંદર જેટલા ગામો છે એની પ્રજાને હું હેરાન કરું છું આવી રીતે. પણ સ્વામીનો શબ્દ એવો લાગ્યો, એવો લાગ્યો એના હૃદયમાં કે બધું છોડી દેવા તૈયાર થઈ ગયો. સ્વામીએ કીધું, ભલા માણસ, આ બધું નિર્દોષ માણસોને મારવાનું, એમને બીવડાવવાનું, એમના લૂંટવાનું, આ બધું કામ કરીને તારે શું કરવું છે, શું મેળવવું છે? એનાથી તારે જે તારા ભાઈ પાસેથી તારો અડધો ઘરાસ મેળવવો છે એ તો આનાથી મળશે નહીં, તો શા માટે નિર્દોષ માણસોની હત્યા કરે છે? વાલેરા વરુને સ્વામીના શબ્દો હૃદયની અંદર સ્પર્શી ગયા, સ્વામી પાસે માફી માગી અને બધું છોડી દેવા માટે તૈયાર થયો. સ્વામી એને આશીર્વાદ આપ્યા કે જા, તને 7 દિવસ પછી તારો ભાઈ તને સામેથી આવીને તારો જે ભાગ છે એ બધો તને પાછો આપી દેશે, ઘરાસ તારો પાછો આપી દેશે. તો આની અંદર આપણને આગળ તો ઘણી કથા છે કે એને ગણતા આવડતું નહોતું, સ્વામીએ દોરડા પર 7 ગાંઠો મારી આપી અને કીધું કે આવી રીતે કંઈક રોજ છોડજે, રોજ સવાર થાય એટલે, અને છેલ્લે બધી ગાંઠો છૂટી જશે ત્યારે તને તારો ઘરાસ સામેથી પાછો મળી જશે. આવી બધી સ્વામીએ આશીર્વાદ આપ્યા અને પછી સ્વામી ત્યાંથી જાય છે. પણ આની અંદર કહેવાનો અર્થ એ છે કે આટલો પાપી માણસ હતો જેની સામે જવાની કોઈ હિંમત ના કરે અને જેનાથી બધાએ થરથર ધ્રુજતા હોય, એ માણસ પણ એના મનની વૃત્તિઓ, એની આજે ઇન્દ્રિયોની વૃત્તિઓ એ કેટલી તીક્ષ્ણ હશે કે જેને કોઈને મારતા, મારી નાખતા પણ બિલકુલ ખચકાટ ના થાય, નિર્દોષ માણસને મારી નાખતા અને એટલો પાપી અને એટલો
खराब व्यक्ति एने पण जो गुणाकितानंद स्वामीनो थोड़ीक मिनिटोनो समागम थयो तो एनु हृदय परिवर्तन थई गयुं। एटला माटे महाराज अहींया कहे छे आ वचनामृतमां, एवुं जे नैमिक शारण्य क्षेत्र ते जे ठेकाने भगवानना एकांतिक साधु रहता होय ते ठेकाने जाणवुं। कयुं नैमिक शारण्य क्षेत्र? કે આપણી આવી કોઈપણ વૃત્તિઓ હોય, આપણા કોઈપણ સ્વભાવો હોય, બધું જ ઘસાતું હોય, બધું જ હોરાતું હોય, એવું આપણને જ્યાં અનુભવ થાય એ આપણા માટે નૈમિક શરણ ક્ષેત્ર છે। અને મહારાજ કહે છે કે એવું નૈમિક શરણ ક્ષેત્ર જે ઠેકાને ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાને જાણવું। જો આપણે સીધે સીધું આ વાક્ય પહેલાં વાંચી લઈએ અને આવો કોઈ પ્રસંગ જાણીએ નહીં, જોઈએ નહીં, નજર સમક્ષ લાવીએ નહીં, તો આપણને એવું થાય કે મહારાજ તો પોતાના સાધુ માટે કહે જ ને આવું। પણ જ્યારે આવા પ્રસંગ જોઈએ ત્યારે આપણને ખરેખર અનુભવાય કે ના, વાત તો સાચી છે કે જો ભગવાનના સાધુ ના મળત વાલેરા વરુને તો એને સાચી વાત કોણ સમજાવત? એનું આખું જીવન આવી રીતે લોકોને મારવામાં લૂંટવામાં પૂરું થઈ જાત અને અંતે નરક ચોરાસીમાં યમપુરીના દુઃખો, લખ ચોરસીના દુઃખો, એના સિવાય બીજું કાંઈ હતું નહીં એના ભાગ્યમાં। પણ જો નૈમિક શરણ ક્ષેત્ર કહેતા ભગવાનને એકાંતિક સાધુ, કહેતા સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી, એનો જો થોડીક વારનો પણ એને સંગ થઈ ગયો તો એનું આખું જીવન પરિવર્તન થઈ ગયું। અભયસિંહ હતા એની વાત પણ આપણે ઘણી વાર જાણી છે, જીજીભાઈના પુત્ર હતા, જીજીભાઈ પોતે મહારાજના બહુ પાકા હરિભગત હતા, પણ અભયસિંહ હતા એ પોતે નાનપણથી એવી એક તો પોતે રજવાડાની અંદર જન્મેલા અને પોતાના પિતાના એકના એક પુત્ર હોય અને લાડકોડથી ઉછરેલા અને સોબત પણ એવી થઈ ગયેલી કે સત્સંગના સંસ્કાર એમાં આવ્યા નહીં અને એ પણ આવી રીતે આડે રસ્તે ચડી ગયા, હિંસા કરવી એ બધું એના માટે સહજ થઈ ગયું, માંસાહાર કરવો વગેરે વગેરે હાવ સહજ થઈ ગયું એના માટે। તો પણ જ્યારે એને ગોપાળાનંદ સ્વામીનો યોગ થયો, ગોપાળાનંદ સ્વામી રૂપી નૈમિક શરણ ક્ષેત્ર મળ્યું, તરત એનું જીવન સ્વામીના એક જ વચને હૃદય પરિવર્તન થઈ ગયું। સ્વામીએ એને એટલું જ પૂછ્યું કે અભયસિંહ, આવા કામ, આવા પાપ કેટલા દી કરવા છે? અને એને તરત અંતરદૃષ્ટિ થઈ ગઈ, બધું છોડી દીધું, મહારાજના ભગત થયા। ત્રણ ત્રણ કલાક સુધી, છ છ કલાક સુધી ધ્યાનની અંદર મગ્ન રહે એવા ભગત થઈ ગયા। તો આવું થયું કેવી રીતે? એના મનની વૃત્તિઓ તો ઘણી બધી તીક્ષ્ણ હતી, ઇન્દ્રિયોની વૃત્તિઓ ઘણી તીક્ષ્ણ હતી, એટલે તો ઇન્દ્રિયો માંસાહાર કરવા માટે પ્રેરાય, માંસાહાર કરે, કોઈ જીવની હિંસા કરવી હોય તો પણ કરી શકે એના હાથ, આવા બધા ઇન્દ્રિયોની તીક્ષ્ણ ધરાવ હતી। તેમ છતાં જો એક સદગુરુ રૂપી, સત્પુરુષ રૂપી નૈમિક શરણ ક્ષેત્ર મળ્યું તો બધું એનું બુઠ્ઠું થઈ ગયું, સ્મૂથ થઈ ગયું બધું। પછી આગળની કથા પણ આપણે જાણીએ છીએ, જેમ અહીંયા મહારાજે દ્રષ્ટાંત આપ્યું કે બાણમાંથી ફળ કાઢી લીધું હોય, આગળનો અનિવાડો ભાગ કાઢી લીધો હોય અને પછી જો એને ભીતમાં માર્યું હોય તો ભીતમાં ચોંટે નહીં, ત્યાંથી ઉથડકીને પાછું પડી જાય, તેમ આગળની કથા અભયસિંહની આપણે જાણીએ છીએ। જામનગરના જામ સાહેબ એને બોલાવે છે મહેફિલમાં અને પોતે જામ સાહેબ પોતે એને દારૂની પ્યાલી આપે છે, પણ તોય પોતે તરત તલવાર કાઢે છે અને કહે છે કે લો, તમારે પાવું જ હોય તો પહેલાં મારું ગળું કાપી નાખો ને પછી ત્યાં રેડો, નહીં તો જ્યાં સુધી આ કંઠી છે અને જ્યાં સુધી તિલક ચાંદલો છે, જ્યાં સુધી મારા જીવની અંદર શ્વાસ છે ત્યાં સુધી તો આ ગળા હેઠે તો નહીં જ ઉતરે। આ કામ કર્યું કોને? એનું આગળથી અનિવાડો ભાગ જે થોથું એ કોને કાઢી લીધું? આગળનો અનિવાડો જે ભાગ મહારાજ અહીંયા જે કહે છે બાનમાંથી ફળ કાઢી લીધું
એ કોને કર્યું? સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ. ક્યારે થયું? એને નૈમિક શરણ ક્ષેત્ર મળ્યું ગોપાળાનંદ સ્વામી રૂપી ત્યારે થયું. આજે આપણા જીવનની અંદર આપણે જોઈએ તો આજના જ કે હું તો ત્યાં સુધી કહીશ કે આપણા બધાના જીવનના પ્રસંગો આપણે વિચારીએ કે આપણે જ્યારે આપણને આવું નૈમિક શરણ ક્ષેત્ર પૂજ્યપાદ ગુરુજી રૂપી આ સંતોના સમાગમ રૂપી જ્યારે આપણને આ નૈમિક શરણ ક્ષેત્ર નહોતું મળ્યું ત્યારે આપણી ઇન્દ્રિયોની ધારાઓ કેવી હતી, ક્યાં ક્યાં જતી, ક્યાં ક્યાં ચોંટી જતી. આપણે જ આપણું મનોમંથન કરીએ, આપણે જ આપણું જીવન જોઈએ તો આપણને આખે આખું આપણું ચિત્ર, આપણો ભૂતકાળ, આપણો વર્તમાન બધું આપણને દેખાશે. મહારાજ અહીંયા આપણને આ કરાવવા માગે છે કે આપણને નૈમિક શરણ ક્ષેત્ર, સંત સમાગમ રૂપી નૈમિક શરણ ક્ષેત્ર કહેતા મહારાજ અહીંયા કીધું છે કે જ્યાં ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાને આ નૈમિક શરણ ક્ષેત્ર જાણવું, એ બધું આપણને મળી ગયું છે. હવે કંઈ તમને કહેતા આપણા કોઈપણ પરિવારના યુવાનોને એવું સમજાવવાની જરૂર નથી કે આપણે એવી કોઈ સમજવાની જરૂર નથી કે નૈમિક શરણ ક્ષેત્ર ક્યાં છે, કે મને મળ્યું હશે કે નહીં મળ્યું હોય. આપણે બધાએ વર્ષોથી સત્સંગમાં છીએ, વર્ષોથી લોયાધામ પરિવારની અંદર છે, એટલે આપણને બધાને ખબર જ છે કે આપણને નૈમિક શરણ ક્ષેત્ર કહેતા એકાંતિક સાધુનો સમાગમ, સાધુઓની કથાવાર્તા, પૂજ્યપાદ ગુરુજીનો સંઘ, એમની કથાવાર્તા, આ રૂપી નૈમિક શરણ ક્ષેત્ર મળી જ ગયું છે અને આપણે એ ક્ષેત્રની અંદર જ બેઠા છીએ. આવું આપણના બધાના હૃદયની અંદર અનુભવ છે જ આપણને. પણ મહારાજ આ વચનામૃત દ્વારા આપણને એ વધારે દ્રઢ કરાવવા માગે છે કે આપણે આપણા જ પોતાના જીવનની અંદર પાછું વળીને જોઈએ, આપણો જ ભૂતકાળ આપણે જોઈએ કે હું જ્યારે મને આ સંત સમાગમ નહોતો મળ્યો ત્યારે કેવો હતો. ના જોવાનું કેટલું જોતો, ના સૂંઘવાનું કેટલું સૂંઘતો કહેતા ભગવાન સિવાયના કેટલાય ગંધ હું લેતો, ના જમવાનું, ના જમવાની જગ્યાએ પવિત્ર હોય અપવિત્ર હોય કંઈ જોયા વગર બધું હું જમતો. આવું બધું જ્યારે આપણા જીવનની અંદર આપણે પાછી વૃત્તિ કરીને જોઈશું તો આપણને ચોક્કસ અનુભવ થશે કે આપણને પૂજ્યપાદ ગુરુજી અને આ સંતોના સમાગમ રૂપી નૈમિક શરણ ક્ષેત્ર મળ્યું જ છે. બીજું આગળ મહારાજ કહે છે કે તે ઠેકાને જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા આદિ જે જે સુકૃત તેનો જે આરંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે. એ પણ આપણે તપાસ કરી લઈએ કે જ્યારે હું પ્રથમ આ સત્સંગની અંદર આવ્યો, આ લોયાધામ પરિવારની અંદર આવ્યો, પૂજ્યપાદ ગુરુજી અને સંતોના શરણે આવ્યો, એમના યોગની અંદર આવ્યો, ત્યારે આ મહારાજે બે વસ્તુ કેમ કીધી? એક વસ્તુ એટલા માટે કે કદાચ આપણું જીવન ખરાબ હોય, સત્સંગની અંદર ના હોય અને આપણે ગમે તેમ જગતના જીવો જે રીતે હરે ફરે છે, ખાઈ પીવે છે, એવી રીતે જ આપણું પણ વર્તન હોય તો આપણને સમજ પડે કે આ નૈમિક શરણ ક્ષેત્ર સાચું છે, કારણ કે મારું જીવન પહેલાં આવું હતું, જગતના જીવો જેવું હતું અને આજે ટોટલી ચેન્જ છે. તો ઘણાનું જીવન પહેલેથી સત્સંગની અંદર જ જન્મ્યા હોય તો પહેલેથી સત્સંગની અંદર હોય, ધર્મ નિયમને બધું થોડું ઘણું પાળતા હોય, ભજન ભક્તિ પણ ભગવાનનું કરતા હોય, બધું જ કરતા હોય, પણ એવા જે ભક્તો છે એના માટે મહારાજ અહીંયા કહે છે કે તે ઠેકાને જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા આદિ જે જે સુકૃત કરે, જેનો એનો પ્રારંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામતું જાય. આપણે એ પણ ચેક કરી લઈએ આપણા જીવનમાં. ચાલો, હું પહેલેથી સત્સંગી હતો, સત્સંગમાં હતો, પછી મને ગુરુજી અને સંતોનો યોગ થયો, કંઈ વાંધો નહીં. તો જ્યારથી યોગ થયો એ પહેલાંનું મારું જીવનની અંદર ભજન ભક્તિ વ્રત તપ પૂજા માનસી પૂજા એ બધું મારું કેવું હતું, અને જ્યારથી હું કથા સાંભળતો થયો, પૂજ્યપાદ ગુરુજીના યોગમાં આવ્યો, સંતોના યોગમાં આવ્યો, ત્યાર પછીનું મારું જીવન કેવું થયું, એમાં કંઈ વધારો થયો, ઘટાડો થયો કે એટલું ને એટલું જ છે, આ પણ આપણે ચેક કરીશું તો આપણને ચોક્કસ અંતરથી એવો જવાબ આવશે કે ના, પહેલાં તો હું સત્સંગમાં કંઈ સમજતો નહોતો, ફક્ત કંઠી હતી અને થોડા ઘણા ધર્મ નિયમ પાડતો, બહુ બધો કદાચ પૂજા કરતો, આનાથી વિશેષ મને કાંઈ ખબર નહોતી. આવું આપણને અનુભવ થશે. તો હવે આપણને જે નૈમિક શરણ ક્ષેત્ર મળ્યું છે, આપણા સત્સંગના ઘણા બધા ભક્તોના પ્રસંગો છે, ઘણી બધી વાર કથાઓની અંદર સંતો દ્વારા કહેવાયેલા પ્રસંગો છે, અને એ ભક્તોની પણ પરમિશન લઈને પછી જ હું વાત કરું છું.
આપણા મેકન જ્યોર્જિયાના સંજીવ ભગત છે, બધા જ આપણા લોયાધામ પરિવારના ભક્તો એમનું જીવન જાણે જ છે કે આજે કેટલા ભગવદીય છે. પૂજ્યપાદ ગુરુજી પોતે કથાની અંદર વાત કરે કે અમે ગમે તેટલી વાતો કરતા હોય ગાડીની અંદર, કે જાણી જોઈને કે હું ભગતને વાતની અંદર ભગત હોય ઇન્વોલ્વ થાય, ભગત પણ વાતો કરે એટલા માટે હું જાણી જોઈને એમને એવો પ્રયત્ન કરું કે સંજીવ ભગત પણ વાતો કરે, તોય ભગતનું ભજન સતત ચાલતું હોય, જપ્યું હોય અને સતત સ્વામિનારાયણ સ્વામિનારાયણ એવું મુખ સ્વામિનારાયણ સ્વામિનારાયણ જ એમનું હોઠ હલતા જ હોય. તો ગુરુજી આ વાત કરી એનાથી આપણને ખબર પડે કે સંજીવ ભગતની કેટલી આમ ભગત તરીકે કેટલી ઊંચી સ્થિતિ હોય. એ સિવાય એમનું જીવન જ આખું એવું છે સમર્પિત. પણ જ્યારે એમનું પૂર્વનું જીવન જોઈએ તો એટલું જ રોંગ સાઈડ હતું. જ્યારે પૂજ્યપાદ ગુરુજીનો યોગ નહોતો થયો, ગુરુજી મળ્યા નહોતા, ઓળખાયા નહોતા તે વખતે, તો એમનું જીવન જોઈએ તો ભગતને જ આપણે પૂછીએ કે ભગત તમારો જીવનમાં આવો ફેરફાર કેવી રીતે થયો, તમે જ પહેલાં એકદમ આવી રીતના હતા અને આજે આટલા બધા ભગત કેવી રીતે થયા. એકમાત્ર પૂજ્યપાદ ગુરુજીની કથા. ભગત તો કાર લઈને જતા હતા, ભગતને તો કથા સાંભળવી નહોતી, પણ એક દિવસ એમની કાર બગડી અને જવાબે જવા માટે પોતાના પિતાની કાર લીધી અને એમાં તો ગુરુજીની કથા ચાલતી હતી. પિતા તો પોતે, માતા પિતા આખો પરિવાર તો સત્સંગમાં હતો જ, પણ ભગત ખાલી અહીંયા અમેરિકા આવ્યા પછી કુસંગના કારણે અવડા રસ્તે હતું એમનું જીવન. તો ભગતે પૂજ્યપાદ કાર ચાલુ થઈ અને કથા પણ સાથે સાથે ચાલુ થઈ અને પૂજ્યપાદ ગુરુજીની કથા સાંભળી તો ગુરુજીએ તેમને સ્પેશિયલ બેસાડીને કે પર્સનલ સામે જઈને તો કંઈ કીધું નહોતું કે ભગત તમે આ બધું ખોટું કરો છો, આવું ના કરાય આપણે. પણ એકમાત્ર કથા સાંભળવાથી ભગતનું જીવન આખું પરિવર્તન થઈ ગયું. જોબ પણ એવી જ હતી, એને છોડીને તરત જ ત્યાંથી એક્ઝિટ લઈને પોતે પાછા યુટર્ન લઈને પાછા આવી ગયા. જોબ છોડી દીધી, બધું છોડી દીધું, પોતાના જે ખરાબ સ્વભાવ હતા બધું છોડી દીધું અને આજે જ આપણે જોઈએ છીએ એકાંતિક હરિભગત થઈ ગયા. આ બધા પ્રસંગો આવા આપણે જાણીએ તો છીએ જ, આપણે બધાને જ ખબર છે. હું કહું છું એનાથી વધારે ડિટેલમાં આપણને બધાને ખબર છે, હું તો શોર્ટમાં જ કહું છું અત્યારે. પણ આપણે કથા સાંભળી હોય તે વખતે સાંભળી નાખી પછી ક્યારેય આપણે આનો વિચાર નથી કરતા કે મને શું મળ્યું છે. જો આપણે આનો વિચાર કરીએ કે ઓહો ભગત આજે આટલા એકાંતિક થઈ ગયા છે એની પાછળનું કારણ શું, પૂજ્યપાદ ગુરુજીની એક કથા. તો જો પૂજ્યપાદ ગુરુજીની રેકોર્ડિંગ કેસેટની અંદર પડેલી કથા જો આટલી અસર કરતી હોય તો એ પૂજ્યપાદ ગુરુજી કેવા, એમના સંતો કેવા. આવું જો આપણે વિચારીએ તો આપણી પ્રાપ્તિનો અહોભાવ આપણને થાય અને જો આ અહોભાવ થાય તો આપણને મહારાજ વચનામૃતમાં કહે છે પ્રથમના 78માં એમ, અહોનિશ અહોઅહોપનું રાત દિવસ આઠો પહોર અહોઅહોપનું અંદર ફિલિંગ થાય. આપણે સત્સંગ તો કરીએ જ છીએ, વર્ષોથી કરીએ છીએ, પણ આવો અહોભાવ કદાચ ઘણાને નથી થતો. એનું કારણ આ એક છે કે આપણે આપણી પ્રાપ્તિને નથી વિચારતા. આપણામાંથી જ ઘણા બધા, આપણે યુવાનો છો તમે તો તમારામાંથી જ ઘણા બધા વિચારો, ઘણાને સત્સંગમાં આવ્યા પછી પણ લસણ ડુંગળી ચાલતા હતા, સાધુઓએ રોકી ટોકીને છોડાયા. ઘણાકના જીવન જોઈએ સત્સંગમાં આવતા પહેલા તો ના પીવાનું પીવાઈ જતું અથવા તો પીતા જ શોખથી પીતા એવાય ઘણા છે. તો એનાય જીવન પરિવર્તન કર્યા, એમને એમ તો નહીં થયા હોય. જો આ નૈમિક શારણ ક્ષેત્ર ના હોય તો જીવન આવી રીતે તો પરિવર્તન થાય ને, આવી ઇન્દ્રિયોની ધારા જે તીક્ષ્ણ હોય. આપણા સત્સંગની અંદર લોયાધામ પરિવારમાં ઘણા બધા ભક્તો છે કે જેને
અહીંયા અમેરિકા આવ્યા પછી ખરાબ મિત્રોની સોબત થઈ હોય અથવા તો યુવાની હોય, એનું જોર હોય, એના કારણે ઘણા બધા વ્યસનો થઈ ગયા હોય. ઘણા ભક્તો એવા છે કે જેને વોમિટ ના થાય ત્યાં સુધી પીતા હોય, તો ઘણા એવાય છે કે 24/7 એની અંદર જ રચ્યા પચ્યા હોય, ડોલતા જ હોય. એવા ભક્તો જોઈએ તો એમનું જીવન પણ આપણે જોઈએ તો એવા ભક્તો પણ આજે એકાંતિક ભક્ત થઈ ગયા હોય, પોતાનું આખું જીવન ભગવાનને સંતો અને સત્સંગ માટે જીવતા હોય, કે જેનું જીવન મેં આગળ કીધું એવું એમનો ભૂતકાળ આવો હોય. આવા બધા પ્રસંગો આપણે વિચારીએ, આપણું જ પોતાનું જીવન જોઈએ તો આપણને આપણી પ્રાપ્તિનો અહોભાવ થાય. આપણને ખબર પડે કે હું જે સત્સંગની અંદર છું એકદમ પરફેક્ટ જગ્યાએ છું, પણ આપણે આગળ વાત જોઈ વાલેરા વરુણની અને અભેસીની, એ બંને દ્રષ્ટાંતોમાં એક ફેરફાર છે, થોડોક નાનો અમથો ફેરફાર છે. વાલેરા વરુની એના પછીની કોઈ કથા સત્સંગમાં આપણને ખબર નથી. ગુણાતીતાન સ્વામીને 7 ગાંઠો માર્યા આપી 7 દિવસ પછી સ્વામીના આશીર્વાદથી એને એનો ઘરાસ પાછો મળી ગયો. પણ એના પછી વાલેરા વરુ સત્સંગમાં કેટલા આગળ ગયા, શું થયું, એનો બહુ ઇતિહાસ આપણને જાણવા સાંભળવા મળતો નથી. એની સામે અભેસીનું દ્રષ્ટાંત જોઈએ. અભેસીના જીવન અંદર આગળ ઘણું બધું જોવા મળે, જેમ કે આગળ જ આપણે સાંભળી ગયા કે જામ સાહેબના દરબારની અંદર જામ સાહેબ જાતે એને દારૂની પ્યાલી આપવા જાય છે, તો પણ એ તલવાર કાઢીને આપે છે કે લો મારું પહેલાં ગળું કાપો પછી આ એમાં રેડાશે. એના પછી પણ ઘણી કથાઓ આપણે સાંભળીએ છીએ કે એને ત્રણ ત્રણ કલાક 6-6 કલાકનું એને ધ્યાન થતું. આવા એ ભક્ત હતા અને જ્યારે ધ્યાનમાં બેસે ત્યારે બીજું બધું ભૂલી જાય અને બીજું કોઈ વ્યવહાર સંબંધી કોઈ પણ કામકાજને સાંભળે નહીં, જુએ નહીં, બધાના પોતાના માણસોને કરી દીધું, હું જ્યારે ધ્યાનમાં હોય ત્યારે મને કોઈ ડિસ્ટર્બ કરવો નહીં. આવું થયું એનું કારણ શું? આનું કારણ એક જ કે વાલેરા વરુને એના પછી પોતાનો ઘરાસ મળ્યા પછી કદાચ એને સજ્જનતાએ રાખી હશે, પણ સાધુનો યોગ નહીં રાખ્યો હોય. આ નૈમિક શરણ ક્ષેત્ર મળી તો ગયું, પણ એ નૈમિક શરણ ક્ષેત્રની અંદર જ બેઠા બેઠા જપ તપ વ્રત કાંઈ કર્યું નહીં હોય. જે નૈમિક શરણ ક્ષેત્ર કહેતા મોટા સાધુની આજ્ઞાથી એને બધું છોડી દીધું, પોતાની વૃત્તિઓ બધી બુઠ્ઠી થઈ ગઈ, એ જ નૈમિક શરણ ક્ષેત્રની અંદર જો એ બેઠા રહ્યા હોત, એમની જ આજ્ઞાઓ પાડી રાખી હોત, તો પોતે પણ એકાંતિક ભક્ત થઈ શક્યા હોત. પણ પોતે સત્સંગની અંદર એટલો રસ કે રુચિ નહીં હોય, એનાથી આગળ સત્સંગની અંદર એમનો કોઈ ઇતિહાસ કે કંઈ બહુ મોટા ભક્ત થયા એવું જાણવા મળતું નથી. સામે અભેસીના જીવનની અંદર ગોપાળાનંદ સ્વામી હતા ત્યાં સુધી સ્વામીનો તો સમાગમ કર્યો, પણ સદગુરુ ગુણાદિતાનંદ સ્વામીનો પણ સમાગમ એમને ચાલુ રાખ્યો અને એના કારણે એમની આવી ધ્યાનની અંદર સ્થિતિ થઈ અને જીવનના અંતિમ શ્વાસ સુધી પોતે આવી રીતે ભગવાનના પરમ એકાંતિક ભક્તરાજ થઈને રહ્યા. આપણા જીવનો તો પરિવર્તન થઈ ગયા, આપણી બધી કુટેવો જે પહેલાં હતી, જે સત્સંગીને ના સોંપે એવી બધી હતી, એ બધી આપણી છૂટી ગઈ. પણ હવે જો આપણે વાલેરા વરુણની જેમ બધું છૂટી તો ગયું, સત્સંગ આપણે પકડ્યો ખરો, પણ જો આપણે આ સાધુનો સમાગમ નહીં પકડી રાખીએ તો વાલેરા વરુણની જેવી જ આપણી સ્થિતિ હશે અંતકાળે. કે સામાન્ય સત્સંગી તરીકે આપણે કહેવાતા હોઈએ અને એવો જ આપણો સત્સંગ રહી જાય પણ વૃદ્ધિ ના પામે. મહારાજ કહે છે કે જો આ નૈમિક શરણ ક્ષેત્રની અંદર રહીને કંઈ પણ કરીએ તો અવશ્ય વૃદ્ધિ પામે, કારણ કે ભગવાન સ્વામિનારાયણના વચનો છે, ભગવાન સ્વામિનારાયણના શબ્દો છે, એ તો કોઈ દિવસ અન્યથા હોય નહીં, મિથ્યા હોય નહીં. અને જો આપણે વૃદ્ધિને પમાડવું હોય, આપણું જપ તપ વ્રત ધ્યાન પૂજા બધું જ,
कई पण सत्संग लक्षी तो आपणे आ नैमिक शरण क्षेत्र अंदर रहेवू पड़से ने रहेवू ज पड़से। अने एटला माटे महाराज आ वचनामृतनी अंतिम लाइन अंदर कहे छे, एवं संतना समागम रूपी नैमिक शरण क्षेत्र ज्यां देखाय त्यां कल्याण ने इच्छु अने त्यां अति दृढ़ मन करीने रहेवू। आपने देखाई गयू छे? हाँ, आपने मड़ी गयू छे, बराबर। तो हवे त्यां ज कल्याण ने इच्छु, कल्याण ने त्यां ज इच्छु अने त्यां अति दृढ़ मन करीने रहेवू। आ महाराजना शब्दों बहु वजनदार छे, अति दृढ़ मन करीने रहेवू। अति दृढ़ मन करीने कोने कहेवाय? अति दृढ़ मन एटले महाराजे दृढ़ पोते ज शब्द एवो छे के जे दृढ़ता कहता जे क्यारे हले नहीं एवं बतावे छे। पोते ज दृढ़ता वाचक शब्द दृढ़ मन महाराजे कीधु, पण तेम छतां एनी आगळ महाराजे अति शब्द लगाड्यो, अति दृढ़ मन करीने रहेवू। महाराज ने केटलो भार आपवो छे आ वाक्य पर, कि मारा कोईपण आश्रित होय एने आवा एकांतिक साधुना समागम रूपी नैमिक शरण क्षेत्रनी अंदर अति दृढ़ मन करीने रहेवू ज। नहीं रहेवातुं होय तो ज महाराजे कीधुं हशे ने, એમને તો મહારાજ કહે નહીં કે અતિ દ્રઢ મન કરીને રહેવું। આમાં તો લાભ દેખાય છે કે મારા જીવનમાં ફેર પડ્યો, મારો સત્સંગ વૃદ્ધિને પામ્યો, તેમ છતાં મહારાજને આ કહેવું પડ્યું। દેખાય છે ફાયદો થયો એવું દેખાય છે, તો પણ આ સંત સમાગમ રૂપી નૈમિક શરણ ક્ષેત્ર જ્યાં અતિ દ્રઢ મન કરીને રહેવાનું છે એવું મહારાજનું કહેવું છે, તેમ છતાં આપણે આવું નથી રહી શકતા ક્યારેક। એનું કારણ છે આપણા સ્વભાવ। જેમ ચપ્પુ હોય અથવા તો કોઈ પણ એવી ધારદાર વસ્તુ હોય તો અહીંયા આપણે જોઈશું કે અહીંયા કોઈ પણ એવી વસ્તુ ધારવાળી હશે અને એવી આપણે લેવા જઈશું તો એની ઉપર એનું કવર નાખેલું હોય કે જેથી કરીને કોઈને ભૂલમાં વાગી ના જાય, એનું પ્રોટેક્ટર હોય। આપણી ઇન્દ્રિયોની ધારાઓ છે એની પર સંત સમાગમ રૂપી નૈમિક શરણ ક્ષેત્રની અંદર જઈએ એટલે સૌથી પહેલાં એ પ્રોટેક્ટર લગાડી દે સંતો। સત્પુરુષ આપણને પ્રોટેક્ટર લગાડી આપે, એનાથી આપણું જગત સંબંધી વિષય તરફ મન જતું હોય, ઇન્દ્રિયો જતી હોય એ અટકી જાય અને આપણે સત્સંગની અંદર ધીરે ધીરે પ્રોગ્રેસ કરવા મળીએ। આપણે આ પ્રોટેક્ટર હંમેશને માટે રાખવાનું છે। આપણે શું કરીએ, સંતનો સમાગમ છોડી દઈએ, પ્રોટેક્ટર નીકળી જાય, પછી તો ધારાઓ છૂટી થઈ જાય, એ તો ધારવાળી હતી જ, એ પાછી એના વિષયની અંદર ચોંટી જાય। દ્રઢ અતિ દ્રઢ મન કરીને રહેવું એ આપણે કોને કહીશું? એવું ક્યારે આપણને લાગે કે આપણે આ દ્રઢ મન કરીને રહ્યા છે? તો એના માટેના પૂર્વેના હરિભક્તોના દ્રષ્ટાંતો આપણે જોઈએ તો શિવલાલ શેઠ, એ જમાનાનો નવલખો શેઠ, એને ત્યાં કઈ સુખ સમૃદ્ધિ નહીં હોય કે ભાવનગર નરેશને પણ જ્યારે પૈસાની જરૂર પડે તો શિવલાલ શેઠ ભગા દોશી એમની પાસેથી એ પૈસા ઉછીના લે। આવો મોટો શેઠ, એને કોઈ વાતની ખોટ નહોતી, પણ તેમ છતાં સંત સમાગમ રૂપી નૈમિક શરણ ક્ષેત્રની અંદર અતિ દ્રઢ મન કરીને રહેવું એટલે કેવી રીતે રહેવું? બધા આપણે રહીએ જ છે અને રહેતા જ હોઈએ, પણ આપણે હલી જઈએ અથવા તો આ ક્ષેત્રમાંથી નીકળી જઈએ એવું ક્યારે થાય? આપણા સ્વભાવ ઉપર જ્યારે કોઈક વાત કરે ત્યારે, સ્વભાવ આપણો જ્યારે ઘસાય, સ્વભાવ જ્યારે આપણો આપણા સ્વભાવ પ્રમાણેનું ના થાય ત્યારે પ્રોબ્લેમ થાય છે। શિવલાલ શેઠ, આટલો મોટો નવલખો શેઠ, હરિભક્તની અંદર પણ એવો એકાંતિક ભક્ત, એક વખત પોતાને કંઈક દાંતમાં દુખાવો હશે અને એટલા માટે પોતે સોપારી ચાવતા અને શરીરે સારું નહીં હોય એટલે મોડું થોડું કડવું હશે એટલે થોડીક સોપારીનો ટુકડો મોઢામાં મૂકેલો અને પોતે ચાવતા અને સામે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી વાતો કરતા અને શિવલાલ શેઠ આવી રીતે ચાવતા હોય અને ગુણાતીતાનંદ સ્વામીને અવાજ આવે અને સ્વામી તરત
એવું કે કે આ બ્રહ્મ સભાની અંદર કયું કૂતરું હાડકું કરડે છે. અને તે સમયે શિવલાલ શેઠ ઊભા થાય, હાથ જોડીને સ્વામીને માફી માગે કે સ્વામી હું હતો, એ કૂતરું હું છું. અને બહાર જઈને થૂકી આવે અને નિર્માનીપણે સ્વામીને દંડવત કરીને માફી માગીને સભાને માફી માગીને પાછા બેસે. આ અતિ દ્રઢ મન કરીને રહ્યા કહેવાય. એની સામે પેલા ગામના પટેલ, હરખા પટેલ ગોખરવાડાના, સ્વામીએ કીધું કે પટેલ મોદ્યું બગડે છે, પગ ધોઈને આવો તો સારું. પટેલને ખોટું લાગ્યું, તરત જ પટેલ ઉપડ્યા, ઘેર ગયા તે ગયા, અને બધો સત્સંગ તૂટી ગયો. અને ફરી મંદિરમાં આવ્યા નહીં. સ્વામી જાતે એને દંડવત કરવા માફી માગવા ગયા કે ભગત ભૂલ થઈ ગયા, અમે તો કાલ જતા રહીશું. તો કે નહીં, હવે પગ ધોવાશે ત્યારે આવીશ. આ નૈમિક શરણ ક્ષેત્ર મળ્યું હતું ત્યાંથી પોતે ભાગ્યા આ પટેલ. અને શિવલાલ શેઠ એ પોતે પોતાનો સ્વભાવ છોડી દીધો, પણ પોતે અતિ દ્રઢ મન કરીને રહ્યા. કેમ કે એને મનાય તું કે મને કલ્યાણ મળશે તો અહીંથી જ મળશે. મહારાજે કીધું કે કલ્યાણ ઈચ્છું તો ત્યાં જ ઈચ્છું જ્યાં હું નૈમિક શરણ ક્ષેત્ર દેખાય ત્યાં. આપણે ખબર નહીં ક્યાં ઈચ્છતા હોઈશું, કે આપણે ઈચ્છીએ છીએ કે નહીં, એ જ આપણે આપણી જાતને પૂછવાનું. જો આપણે આવી શિવલાલ શેઠની જેમ આપણે જો ના રહી શકતા હોય નિર્માની પણ, તો આપણે આપણી જાતને પૂછવાનું કે મને અહીંયા કલ્યાણ મનાવ્યું છે, હું અહીંયા કલ્યાણ માટે આવ્યો છું કે નહીં. બીજી પણ વાત છે, શિવલાલ શેઠને એક વખત ગુનાજીદાન સ્વામીની વાતમાં જ વાત આવે છે. સ્વામીએ કીધું શિવલાલને કે તારા હૃદય સામું જોઉં છું તો અડધો સત્સંગ રહ્યો છે, તારા જીવ સામું જોઉં છું તો અડધો સત્સંગ રહ્યો છે. અને તે વખતે પણ શિવલાલ શેઠ હાથ જોડીને કે હા મહારાજ, હા મહારાજ, ભગવદ્ ભાવ રાખતા આટલું જાહેરમાં અપમાન કરવા છતાં પણ પોતે આટલો ભગવદ્ ભાવ, દિવ્ય ભાવ રાખતા, એને અતિ દ્રઢ મન કરીને રહ્યા કહેવાય. જોઈતા ખાચર કાર્યાનીના. સાધુએ મંદિરની બહાર કાઢી નાખ્યા કે તમારે મંદિરમાં આવવું નહીં. કેમ, ભવાઈ જોવા કેમ ગયા? પોતાને તો જવું નહોતું, પેલા લોકો બધા ખાટલો ઉચકીને લઈ ગયા, તોય પોતે તો ત્યાંથી આંખો બંધ કરીને ભગવાનનું ભજન કરતા, એમને કાંઈ જોયું નહોતું. પણ તોય સાધુએ અપમાન કર્યું, પોતે તો ગામના ગામધણી, તોય સાધુએ અપમાન કર્યું અને કીધું કે તમારે મંદિરમાં આવવું નહીં, તો એને કેટલો ખપ. જોઈતા ખાચરને કેટલો ખપ હશે કે સ્વામી મારે મંદિર આવ્યા વગર, દર્શન કર્યા વગર, કથા વાર્તા સાંભળ્યા વગર તો નહીં ચાલે. હું અહીંયા બહાર બેસીશ, બધાના જોડા હરિભક્તોના છે ત્યાં હું બેસીશ, પણ મને અહીંયા સુધી તો આવવા દો, અહીંયા આવ્યા વગર તો મારે નહીં ચાલે. ગામ ધણી છે, કાઠીને તો કેટલું માન હોય પોતાનું, કે આવી રીતે કોઈ અપમાન કરે તો એને બિલકુલ સહન થાય નહીં, તો પણ જો કલ્યાણ ઈચ્છ્યું હતું કે આ નૈમિક શરણ ક્ષેત્ર છે, અહીંયા રહીશ તો જ મારું કલ્યાણ થશે, તો પોતે અતિ દ્રઢ મન કરીને રહ્યા. આમ આ વચનામૃત દ્વારા મહારાજ આપણને બે વસ્તુ બહુ ભારપૂર્વક સમજાવે છે કે આવું નૈમિક શરણ ક્ષેત્ર ક્યાં જાણવું, તો જ્યાં ભગવાનના એકાંતિક સાધુ હોય તે ઠેકાને આ નૈમિક શરણ ક્ષેત્ર જાણવું. એ રીતે મહારાજ આપણને સંત સમાગમની મહત્તા બતાવે છે. બીજી વાત મહારાજ આપણને એ સમજાવે છે કે ત્યાં અતિ દ્રઢ મન કરીને રહેવું. કહેતા એ સાધુ જેમ કે એમ આપણા માનનું ખંડન કરે, આપણી પદ પ્રતિષ્ઠાનું ખંડન કરે, જાહેરમાં આપણને કંઈ વડે ખીજાય, તો પણ બધું સહન કરીને આપણા સ્વભાવો આપણે બદલીએ, પણ આ સાધુના સમાગમરૂપી નૈમિક શરણ ક્ષેત્રનો ત્યાગ ના કરીએ, તો મહારાજનો આ વચનામૃત બોલવા પાછળનો જે અભિપ્રાય છે, પ્રયાસ છે, એ આપણે સાર્થક કર્યો કહેવાય. ઇતિ વચનામૃતમ સારંગપુરનું સાતમું થયું. એક સ્વામીની વાત છે, આપણે સ્વામીની વાત વાંચીએ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. અને સ્વામીએ એમ વાત કરી છે, વડતાલમાં ચાર પાટીદારે શ્રીજી મહારાજ સામું જોઈને કહ્યું જે હે મહારાજ, તમારા ચરણારવિંદ સામું જોઈએ છીએ તો તમે પુરુષોત્તમ જણાવો છો, ને તમારા શરીર સામું જોઈએ છીએ તો તમે મનુષ્ય જેવા જણાવો છો. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું છે, વૈરાટ બ્રહ્મા છે તેને તેના 50 વર્ષને દોઢ પહોર દિવસ ચડ્યો ત્યાં સુધી આ ચરણારવિંદની સ્તુતિ કરી, ત્યારે આ બે ચરણારવિંદ
पृथ्वी पर आया है पछी तमारे सूझे एम समझाय। पछी वड़ी पूछू जे घने ठेकाने घनी सभा दीठी छे पन आम एक नजरे तमो सामू जोई रह्या छे ते केम समझू। त्यारे श्रीजी महाराज बोल्या छे हूँ सद्गुरु रूपी सूर्य प्रगट थयो छू ने आ सर्व कमळ खील्या छे ने ते मारा सामू जोई रह्या छे। पछी ते सत्संग करीने पोताने घेर गया एम मुमुक्षुना लक्षणो छे। चार पाटीदार महाराजना दर्शन कर्या ने महाराज ने सामू जोईने महाराज त्यां वड़तालनी अंदर आंबावाड़ियानी अंदर त्यां महाराज सभा करीने बैठा था ने चार पाटीदार आया ने महाराजना दर्शन कर्या ने पछी कीधुं के महाराज अमे तो तमारा चरणारविंद सामू जोईए छीए तो एवुं लागे छे के तमे पूर्ण पुरुषोत्तम नारायण भगवान छो पण तमारा शरीर सामू जोईए छे केम? शरीर तो मनुष्यना जेवुं हतुं एटला माटे एवुं लागे छे के तमे मनुष्य छो। महाराज कहे कि भाई तमने तो जेवुं लागे एवुं पण हकीकत तो एवी छे के वैराट ब्रह्मा छे एना 50 वर्ष ने 1.5 पहर एमना 50 वर्ष आपड़ा 50 वर्ष नहीं कोना वैराट ब्रह्मा ना 50 वर्ष एनु 100 वर्ष नु आयुष होय 50 वर्ष एटले केटलू थयुं लगभग एनी अर्धी जिंदगी थई एटलो समय प्रार्थना करी त्यारे आ चरणारविंद छेक अक्षरधामनी अंदर थी अहींया पृथ्वी पर बधार्या छे। अने पछी महाराज कहे छे कि तमने तो जेम फावे तेम तमे समझो पण हकीकत तो आ छे। एम आपणे पण महाराज आपणने मळ्या छे भगवान मूर्ति रूपे मळ्या छे अर्चा स्वरूपे मळ्या छे मोटा साधु रूपे मळ्या छे ભગવાનનું પ્રેરક સ્વરૂપ છે। બંને સ્વરૂપોની અંદર મૂર્તિની અંદર મૂર્તિભાવ ના લાવીએ એવો પ્રયત્ન આપણે કરીએ અને મોટા સાધુની અંદર અખંડ આપણને દિવ્ય ભાવ રહે કે આ જણાય છે મનુષ્ય જેવા જેમ આ પાટીદારોને મનુષ્ય જેવા જણાયા પણ મહારાજે એમને સાચી વાત કરી કે આ તો વૈરાટ બ્રહ્માએ 50 વર્ષને 1.5 પહર સુધી કરી ત્યારે આ ચરણારવિંદ આ બ્રહ્માંડની અંદર આવ્યા છે। એમ આપણે મોટા સાધુને સત્પુરુષને જોઈએ તો દેખાય તો મનુષ્યના જેવું જ એમનું શરીર હોય પણ તેમ છતાં એમની અંદર આપણને સતત દિવ્ય ભાવ રાખીએ જેવો શિવલાલભાઈ શેઠને હતો હા મહારાજ એવો આપણે પણ સત્પુરુષની અંદર ભગવદ્ ભાવ રાખીએ અને મહારાજની આ ઉપાસનાની વાત આપણે આપણા જીવની અંદર દ્રઢ કરીએ। મહારાજ કહે છે કે જેમ સદગુરુ રૂપી સૂર્ય હું પ્રગટ થયો છું અને સર્વ કમળ ખીલ્યા હોય એટલે સૂર્યમુખી સૂર્યની સામુ જ જોતા હોય એમ આ બધા સર્વે સંતો ભક્તો મારી સામુ જોયે છે એમ આપણે પણ સતત મહારાજની સામે મહારાજના સ્વરૂપની સામે દ્રષ્ટિ આપણી રાખીએ સતત મહારાજને આપણી દરેક ક્રિયાની અંદર રાખવા માટે પ્રયત્ન કરીએ એવો આ સ્વામીની વાતનો હાર્દ છે। આગળ વાંક્યાના રાજભાઈનું ચરિત્ર છે। ચરિત્રની કથા આપણે ઘણી વખત આપણે સાંભળી છે પૂજ્યપાદ ગુરુજીએ પણ આ સ્ત્રી રત્નોની જે કથા છે એની અંદર આ રાજબાઈનું ચરિત્ર પૂજ્યપાદ ગુરુજીએ પણ કથા કરી છે એ સિવાય ઘણી વખત પૂજ્યપાદ ગુરુજીએ આની કથા કરેલી છે આપણે ઘણી વખત સાંભળી છે આ ચરિત્ર પણ આપણે ઘણી વખત સાંભળ્યું છે પણ વિશેષ આ યુવા સભાના કોર્સ નિમિત્તે આપણે વાંચીએ અને એની અંદરથી આપણા જીવનની અંદર ઘણું બધું મળે કારણ કે સ્વામી વાતોમાં કહે છે કે આપણા જીવનની અંદર જો આપણે પૂર્વેના ભક્તોના જીવન જોઈએ તો જ આપણા જીવનની અંદર એમના જેવા સદગુણો આપણે મેળવી શકીએ અને એવા સદગુણો મળે તો જ આપણું જીવન પણ એમના જેવું દિવ્ય બને અને એમને જેવા ભગવાનને રાજી કર્યા એવા આપણે પણ ભગવાનને રાજી કરી શકીએ તેવી ધર્મ નિયમ સંબંધી સત્સંગ સંબંધી ભગવાનના સ્વરૂપ સંબંધી દ્રઢતાઓ આવા પૂર્વેના ભક્તોના જીવન વાંચવાથી એમના જીવનની અંદર ઊંડા ઉતરવાથી આપણને મળતી હોય છે તો આપણે આ રાજબાઈનું ચરિત્ર પણ આપણી રીતે વાંચીશું અને એમાંથી ઘણું બધું આપણા જીવનની અંદર ઉતારીશું। તો આજની આ સભાનો છેલ્લે થોડુંક સમરાઈઝ કરી લઈએ તો વચનામૃત સારંગપુરનું 7મું નૈમિક શરણ ક્ષેત્રનું એની અંદર મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન છે કે હે મહારાજ મનોમય ચક્ર તે શું અને મનોમય ચક્રની ધારા તે શી સમજવી। શ્રીજી મહારાજ એનો જવાબ આપ્યો મનોમય ચક્ર મન છે એ જ મનોમય ચક્ર છે અને એની ધારાઓ તે આપણી ઇન્દ્રિયોની ધારાઓ ઇન્દ્રિયોની વૃત્તિ એ એની ધારાઓ છે અને નૈમિક શરણ ક્ષેત્ર કયું જાણવું એ પણ મહારાજે આપણને કીધું કે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાને નૈમિક શરણ ક્ષેત્ર જાણવું એ મહારાજ સ્વયં બોલ્યા અને મહારાજે અંતિમ
વાત કરી કે એવું સંત સમાગમ રૂપી જે નૈમિક શરણ ક્ષેત્ર તે જ્યાં દેખાય ત્યાં કલ્યાણને ઈચ્છવું અને અતિ દ્રઢ મન કરીને રહેવું. એની અંદર આપણે બધા દ્રષ્ટાંતો જોયા, વાલેરા વરુણ દ્રષ્ટાંત જોયું, અભયસિંહનું દ્રષ્ટાંત જોયું, એ બંનેમાં શું ફેર હતો એ પણ છેલ્લે જોયું, સાના માટે એ ફેર હતો એ પણ જોયું, પ્રગટના ભક્તોના ચરિત્રો પણ આપણે જોયા, આપણા પોતાના જીવનની અંદર પણ આપણે અંતરદૃષ્ટિ કરીને આપણું પોતાનું જ જીવન જોવાનું છે, આપણે જ આપણી જાતને સંભળાવવાનું છે આપણું જીવન પૂર્વે કેવું હતું ને આજે કેવું છે વગેરે વગેરે ઘણી અંતરદૃષ્ટિની વાતો આપણે જોઈ. ત્યાર પછી સ્વામીની વાત આપણે વાંચી અને ત્યાર પછી વાંક્યાના રાજભાઈનું ચરિત્ર આપણે વાંચીશું. આવી રીતે આજની આ સભાનો આ કોર્સ હતો. આની અંદર મહારાજ પૂજ્યપાદ ગુરુજી આપણને બધાને જેવું મહારાજે સારંગપુરના સાતમા વચનામૃતની અંદર કહ્યું છે એવી રીતે આપણે સંત સમાગમનું મહાત્મ્ય અતિશય જાણીએ અને આપણને જે મળ્યું છે નૈમિક શરણ ક્ષેત્ર એની પ્રાપ્તિનો આપણને અહોનિશ કેફ રહે અને ત્યાં અતિ દ્રઢ મન કરીને ગમે તેવી પરિસ્થિતિની અંદર પણ આ નૈમિક શરણ ક્ષેત્ર કહેતા એકાંતિક સાધુનો કહેતા આપણને મળ્યા એવા જે પૂજ્યપાદ ગુરુજીને આ સંતોનો સમાગમ એ ક્યારેય પણ આપણે ના છોડીએ એવું આપણે મહારાજને ગુરુજીને પ્રાર્થના કરીએ કે એવું મહારાજ અમને બળ આપજો. સ્વામીની વાતો દ્વારા એ પણ આપણે નક્કી કરીએ કે આપણને મળેલા ભગવાનના સ્વરૂપો અષ્ટ પ્રકારની મૂર્તિનું સ્વરૂપ તેમજ સંત રૂપી સ્વરૂપ જે મહારાજે પ્રથમના 68મા વચનામૃતમાં કહ્યું છે એ બધાય ભગવાનના સ્વરૂપોની અંદર ક્યારેય આપણને મનુષ્ય ભાવ કે પાષાણાદિકનો ભાવ ના થાય અને હંમેશા ભગવદ્ ભાવ જ રહે એવી હે મહારાજ હે ગુરુદેવ અમને બળ આપજો બુદ્ધિ આપજો એટલી પ્રાર્થના કરી વિરમું છું. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ. ભજે શ્રી ઘનશ્યામ મહારાજની જય.